હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું કોઈપણ ફરસાણ સાથે સર્વ કરી શકાય એવી બેસનની ચટણી, જેને બેસનની કઢી પણ કહે છે। આ બેસનની ચટણીને તમે તમારા મનપસંદ કોઈપણ ફરસાણ સાથે સર્વ કરી શકો છો, જેમ કે ફાફડા, ખમણ, મેથીના ગોટા કે ગાંઠિયા। જો તમારે ફાફડાની રેસીપી અને વણેલા ગાંઠિયાની રેસીપી જોવી હોય તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ, જેથી તમે જોઈ શકો। તો ચલો એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બેસનની ચટણી બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 2.5 ટેબલસ્પૂન એટલે કે અઢી મોટી ચમચી જેટલો બેસન ઉમેરી દઈશું। અહીંયા મેં જે મેઝરિંગ સ્પૂનનું ટેબલસ્પૂન આવે છે એનાથી જ અઢી ટેબલસ્પૂન બેસન માપીને લીધો છે। એમ તો આમાં મેઝરમેન્ટ થોડુંક આગું પાછું થઈ જાય તો ટેન્શન લેવાની જરૂર નથી, પણ જો તમે બિગિનર હોય તો તમારે પરફેક્ટ મેઝરમેન્ટ ફોલો કરવાનું છે। અડધી ચમચી મેં એમાં હળદર ઉમેરી છે। સ્વાદ મુજબ એમાં આપણે મીઠું નાખવાનું છે। અહીંયા મેં 1 ચમચી મીઠું ઉમેર્યું છે। હવે આની અંદર આપણે 2 કપ એટલે કે 500 ml જેટલું પાણી ઉમેરવાનું છે। અહીંયા મેં 250 ml વાળો 1 કપ લીધો છે, એટલે કે અડધો લીટર 500 ml આપણે એમાં પાણી ઉમેર્યું છે। હવે એક હેન્ડ વિસ્કરની મદદથી આપણે એને બરાબર બ્લેન્ડ કરી લઈશું, જેથી બેસનમાં સહેજ પણ ગાંઠ ના રહે અને આ મિશ્રણ એકદમ સ્મૂથ થઈ જાય। બેસન પણ આપણે પહેલેથી ચાળીને જ લેવાનો છે, જેથી એમાં કોઈ ગાંઠ ના રહે। તો તમે જોઈ શકો છો કે હવે આ મિશ્રણમાં સહેજ પણ ગાંઠ નથી, એકદમ સ્મૂથ છે। બેસનમાં ગાંઠ સહેજ પણ ના રહેવી જોઈએ। હવે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું। એમાં આપણે 2 ચમચી એટલે કે 2 ટીસ્પૂન તેલ ઉમેરીશું। આ ચટણીમાં વધારે તેલ ઉમેરવાની જરૂર નથી પડતી। તેલ બરાબર ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને રાઈને આપણે બરાબર ફૂટવા દેવાની છે। રાઈ બરાબર ફૂટી જાય એ પછી આપણે એની અંદર 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરીશું। 4 થી 5 મીઠા લીમડાના પાન ઉમેરીશું। 2 થી 3 નંગ કે પછી સ્વાદ મુજબ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીને અડધી મિનિટ એને આપણે સાંતળી લેવાનું છે। અડધી મિનિટ પછી આપણે એની અંદર જે બેસન અને પાણીનું ગોળ બનાવીને રાખ્યો હતો એ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરીને આપણે એને ધીમા તાપે ઉકળવા દેવાનું છે। જ્યાં સુધી આ ચટણી એકદમ ગાઢી ના થઈ જાય ત્યાં સુધી ધીમા તાપે આપણે એને ઉકાળવાનું છે, જેથી બેસન પણ બિલકુલ કાચો ના રહે। વચ્ચે વચ્ચે ચટણીમાં આ રીતનો ઉભરો આવતો હોય ત્યારે પણ આપણે એને હલાવતા રહેવાનું છે। 7 થી 8 મિનિટ આપણે એને ઉકળવા દઈશું, જેથી બેસન બિલકુલ કાચો ના રહે। 7-8 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી ચટણી એકદમ ગાઢી થઈ ગઈ છે। તો હવે આપણે એની અંદર અઢી મોટી ચમચી એટલે કે 2.5 ટેબલસ્પૂન દહીં ઉમેરી દઈશું। જેટલું આપણે બેસન લીધો હતો એટલું જ આપણે એમાં દહીં ઉમેરવાનું છે અને દહીંને આપણે ચમચીથી થોડુંક ફેંટી લેવાનું છે, જેથી એમાં પણ કોઈ ગાંઠ ના રહે। દહીં નાખ્યા પછી સતત આપણે આ ચટણીને 2 મિનિટ માટે હલાવવાની છે, જેથી દહીં આપણું ફાટે નહીં અને દહીં આપણે મીડિયમ ખાટું લેવાનું છે। તો 2 મિનિટ ચલાવ્યા પછી છેલ્લે આપણે એની અંદર 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી ખાંડ ઉમેરી દઈશું અને 1 મિનિટ માટે આપણે એને કૂક કરીશું। ખાંડ હમણાં તમારે બિલકુલ પણ સ્કીપ નથી કરવાની, એનાથી જ ચટણીનો ટેસ્ટ સારો આવશે। તો હવે જે ચટણીની કન્સિસ્ટન્સી છે એ પણ હું તમને બતાવું છું। આ રીતની મીડિયમ થીક છે, સહેજ ઠંડી થશે પછી થોડીક ગાઢી થઈ જશે। તો ગેસ બંધ કર્યા પછી આ ચટણીને આપણે સર્વ કરી લઈશું। કોઈ પણ ફરસાણ હોય આ ચટણી વગર એનો સ્વાદ બિલકુલ અધૂરો જ ગણાશે। ફરસાણ સાથે સર્વ થવાવાળી એકદમ સ્પેશિયલ બેસન ચટણી છે આ। ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।